હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું દરેક ગુજરાતીની પહેલી પસંદ ભાખરી. તો ફ્રેન્ડ્સ, ઘણા લોકોની ભાખરી ગરમ ગરમ હોય ને ત્યારે કડક રહે છે, ઠંડી થાય એટલે પોચી પડી જાય છે. પણ આજે હું તમારી સાથે બધી જ ટિપ્સ શેર કરીશ. લોટ કેવો બાંધવો, ભાખરી શેકવી કઈ રીતે અને ગેસની ફ્લેમ કેટલી રાખવી. જો મારી રીતે ભાખરી બનાવશો ને તો પહેલી જ વખતમાં બિસ્કિટ જેવી પરફેક્ટ ભાખરી બનશે. તો ચાલો બનાવીએ બધા ગુજરાતીઓની પહેલી પસંદ ભાખરી. તો ગુજરાતી કડક ભાખરી બનાવવા માટે અહીંયા મેં 2 કપ ઘઉંનો જાડો લોટ લીધેલો છે. તો 2 કપ લોટમાંથી મીડિયમ સાઇઝની 4 ભાખરી તૈયાર થશે. જો તમારે એક ભાખરીનો માપ જોતો હોય ને તો મુઠ્ઠીના માપ પ્રમાણે 2 મુઠ્ઠી લોટ લેવાનો. 2 મુઠ્ઠી લોટમાં તમારી એક ભાખરી તૈયાર થઈ જશે. તમારી પાસે જો ભાખરીનો જાડો લોટ હાજર ના હોય તો રોટલીનો જે ઝીણો લોટ હોય છે ને એ રોટલીના લોટ સાથે 2 ચમચી જેટલો સૂજી ઉમેરી દેવાનું, એટલે લોટનું ટેક્સચર આ પ્રમાણે થઈ જશે. હવે લોટ સાથે આપણે અડધી ચમચી જીરું ઉમેરશું. મારા ઘરમાં જીરુંવાળી ભાખરી બધાને પસંદ છે એટલે જીરું ઉમેરું છું. જો તમને જીરુંનો ટેસ્ટ પસંદ ના હોય તો તમે એકલું મીઠું અને મોણ ઉમેરીને પણ આ ભાખરી બનાવી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને 2 કપ લોટ સાથે આપણે 1/4 કપ તેલનું મોણ આપશું. ભાખરી તમારે ક્રિસ્પી કરવી હોય ને તો તેલનું મોણ થોડું વધારે જરૂર પડશે, એટલે 2 કપ સાથે આપણે 1/4 કપ તેલ લીધેલું છે. હવે તેલનું મોણ છે ને આપણે લોટના એક એક કણમાં આવી જાય ને એ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અહીંયા તમે જુઓ કે મોણ મુઠ્ઠી બંધાય ને એટલું આપણે ઉમેરેલું છે. હાથેથી તમે મુઠ્ઠી પ્રેસ કરો ને તો લોટની મુઠ્ઠી બંધાઈ જાય છે. ભાખરી તો રેગ્યુલર બધાના ઘરમાં બનતી હોય, પણ ઘણી વખત એવું થાય કે ભાખરી ગરમ ગરમ હોય ત્યારે સરસ ક્રિસ્પી રહે અને ઠંડી થાય ને એટલે ભાખરી પોચી પડી જાય. પણ આજે ભાખરી બનાવવા માટે બધી જ ટિપ્સ આપીશ, જેથી આ ભાખરી તમારી 4 થી 5 કલાક સુધી એવી ને એવી કડક રહેશે. હવે થોડું થોડું પાણી લેતા લોટ બાંધશું. ભાખરીનો લોટ કઠણ જ રાખવાનો હોય છે, એટલે પાણી ઉમેરવામાં ધ્યાન રાખવાનું. થોડું થોડું પાણી હાથમાં લેતું જવાનું અને આ રીતે ઉમેરતું જવાનું. અને આંગળા અને હથેળીની મદદથી આ રીતે લોટને ચોળતું પણ જવાનું, જેથી લોટ એકદમ સ્મૂથ બંધાય. અહીંયા જુઓ, થોડો લોટ બંધાઈ ગયો ને તો મેં સાઈડમાં રાખી દીધો છે. હવે બધો જ લોટ ભેગો કરીને હથેળીથી થોડી પ્રેસ કરશું. આ રીતે તમે પ્રેસ કરશો ને એટલે લોટ બધો સરસ કૂણવાઈ જશે અને ભેગો પણ થઈ જશે. ભાખરીનો લોટ સરસ કડક બંધાયેલો હશે ને તો તમારી ભાખરી એકદમ ક્રિસ્પી રહેશે અને લાંબા સમય સુધી પોચી નહીં પડે. અહીંયા તમે જુઓ કે આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. હવે 2 હાથની મદદથી એક વખત લોટને કૂણવી લેશું. તો અંગૂઠાનો ભાગ છે ને એ આપણે આ રીતે લોટ પર પ્રેસ કરશું. ફ્રેન્ડ્સ, અત્યારની જનરેશનની ઘણી દીકરીઓ એવું કહે છે કે મારા મમ્મી જેવી ભાખરી મારાથી નથી બનતી. પણ આજે તમે મારી રીતે જો ભાખરી બનાવશો ને તો તમારા મમ્મી જેવી જ તમારી ભાખરી તૈયાર થશે. લોટ બંધાઈ ગયો છે તો હવે આપણે ભાખરી વણી લઈએ. હવે જે આપણે લોટ બાંધેલો છે ને એમાંથી એક લુવો લઈ લેશું અને બંને હાથની મદદથી આ રીતે ગોળ કરી લેશું. બાકીનો લોટ સાઈડ પર રાખી દેશું અને ભાખરી બનાવી લેશું. હથેળીથી આ રીતે પ્રેસ કરશો ને એટલે એકદમ મસ્ત લુવો તૈયાર થઈ જશે. અહીંયા તમે જુઓ કે લોટ એકદમ સરસ કઠણ છે ને તો વણતા આ રીતે કોર તૂટે છે. તો હવે આ રીતે ભાખરી પલટાવી અને બધી બાજુથી આ રીતે ભેગું કરતું જવાનું. જેવી રીતે તમે કચોરી વાળો ને એ રીતે આ લુવો તૈયાર કરશું. બધું જ ભેગું કરી અને પ્રેસ કરી દઈશું. વધેલો ભાગને વચ્ચે દબાવી દઈશું. હથેળીથી પ્રેસ કરશો ને એટલે લુવો એકદમ મસ્ત ગોળ તૈયાર થઈ જશે. અને બંને બાજુ હથેળીને પ્રેસ આપવાનું, જેથી ભાખરી એક સરખી વણાય.
જાડી કે પાતળી ના રહે. તો અહીં આપણી ગોળ ચાંદા જેવી ભાખરી તૈયાર થઈ ગઈ છે અને ભાખરીની થિકનેસ તમને બતાવી દઉં કે મેં આટલી જાડી રાખેલી છે. હવે ભાખરીમાં વેલણની મદદથી આ રીતે ખાડા કરી લેશું, જેથી ભાખરી જાડી હોય ને એ અંદર સુધી સરસ શેકાઈ જાય. બસ હવે ભાખરી શેકી લઈએ. તો ભાખરી આજે આપણે માટીની તાવડીમાં જ શેકશું. ભાખરી બને ત્યાં સુધી માટીના તાવડીમાં બનાવવાની, પણ જો તમારી પાસે માટીની તાવડી ના હોય તો તમે લોખંડના તવામાં પણ બનાવી શકો છો અને નોનસ્ટિક તવામાં પણ બનાવી શકો છો. ધ્યાન એટલી વાતનું રાખવાનું છે કે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીને ભાખરી શેકવાની. અહીં આપણી તાવડી સરસ તપી ગઈ છે, તો જે આપણે ભાખરી ઉપર જે વેલણની મદદથી ખાડા કરેલા છે ને એ ભાગ નીચે રાખશું અને ભાખરી શેકવા મૂકી દેશું. ચીપિયાની મદદથી ભાખરીને સાઈડમાં લઈ લેવાની અને કોર જે કાચી છે ને એને ફરી પાછી આપણે શેકવા મૂકી દેશું. અહીંયા જુઓ કે પેલું પણ છે ને આપણે કાચું પાકું શેકી લીધું છે. હવે ભાખરીને પલટાવી લેશું. પેલું પણ કાચું પાકું શેકવાનું છે અને બીજું પણ એકદમ પરફેક્ટ શેકવાનું છે. ભાખરી વચ્ચે વચ્ચે આ રીતે પલટાવીને જોતું રહેવાનું. ભાખરી બળવી ના જોઈએ પણ કાચી પણ ના રહેવી જોઈએ. બીજી બાજુ પણ સરસ પરફેક્ટ શેકાઈ ગયું છે. હવે ભાખરી પલટાવી લઈએ. થોડી વાર પછી ચેક કરીએ તો અહીંયા તમે જુઓ કે ભાખરી એકદમ મસ્ત શેકાઈ ગઈ છે, પણ આ સાઈડ થોડી કાચી લાગે છે. તો ભાખરીને આ રીતે આપણે ત્રાંસી રાખશું, જેથી તાપ લાગે અને એ ભાગ પણ સરસ શેકાઈ જાય. તો જુઓ કે આપણી ભાખરી એકદમ મસ્ત શેકાઈ ગઈ છે. શેકેલી ભાખરી એક પ્લેટમાં લઈ લેશું અને જે બીજી ભાખરી વણીને રાખેલી છે એ શેકવા મૂકી દેશું. હવે તૈયાર થયેલી ભાખરી પર આપણે ઘી લગાવી દેશું. ફ્રેન્ડ્સ, ભાખરી ઘીથી લથબથ હોય ને તો જ ભાખરીનો સ્વાદ મસ્ત આવે. અને ચમચીની મદદથી આ રીતે ખાડા કરી લેશું, જેથી ભાખરીમાં ઘી અંદર સુધી સરસ જતું રહે. આવી ભાખરી મળી જાય ને તો તમે બીજી કોઈ વસ્તુની આશા ના રાખો. એટલી ક્રિસ્પી કરારી આ ભાખરી તૈયાર થઈ છે. મારા ઘરમાં તો રેગ્યુલર સવારમાં દરરોજ આ ભાખરી થાય છે. સાઈડમાં ગમે એટલા નાસ્તા આપો પણ મેન કોર્સમાં તો ભાખરી જ હોવી જોઈએ. અહીં આપણી ક્રિસ્પી ભાખરી તૈયાર છે અને તમે જુઓ ફ્રેન્ડ્સ, લુક કેટલો મસ્ત છે. જોતાં જ ખાવાની ઈચ્છા થઈ ગઈ ને. અને આ કટ કરીને પણ તમને બતાવું કે બિસ્કિટની જેમ આ ભાખરી કટ થઈ જાય છે. જુઓ ફ્રેન્ડ્સ, જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો અને આવા અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.